ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટરમાં ધોરણ 5 પ્રશ્નપત્ર બીજું એટલે કે સેમેસ્ટર 2 માટેનું જે પ્રશ્નપત્ર નમૂનાનું તમારી સ્વાધ્યાય પોથીમાં છેલ્લે આપેલું છે સત્ર 2 માટે દ્વિતીય સત્ર માટે એ જે અભ્યાસક્રમ છે એ પાઠ 5મો છે. એનો પ્રશ્નપત્રનો સમયનો કલાક 2 કલાક છે. કુલ 40 ગુણનું પેપર છે. હવે નમૂનાનું જે પ્રશ્નપત્ર આપેલું છે એમાં આપણે જવાબ ફિલઅપ કરીએ. સેમ 2 નું છે ધોરણ 5 માટે. જોઈએ પ્રશ્ન પહેલો. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યાના ટોટલ 20 માર્ક છે. તો 20 ખાલી જગ્યા હશે. એક ખાલી જગ્યાનો 1 માર્ક. ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા પહેલી ખાલી જગ્યા પેજ નંબર વગેરે જેવી ડોક્યુમેન્ટની માહિતી દર્શાવે છે. તો એનો જવાબ આવશે સ્ટેટસ બાર. સ્ટેટસ બાર પેજ નંબર વગેરે જેવી માહિતી દર્શાવે છે. ત્યારબાદ બીજું એક ચિત્ર આપ્યું છે. એ ચિત્ર છે એ ટૂલ્સ છે. એ ટૂલ્સનું આઇકન છે એ શેનું છે એ દર્શાવવાનું છે. તો ઓપનનું છે તે. ત્યારબાદ ત્રીજું સિલેક્ટ કરેલા લખાણને ગાઢ જાડા ફોન્ટ સ્ટાઇલમાં બદલવા માટે ખાલી જગ્યા બટન ઉપર ક્લિક કરો. જવાબ આવશે બોલ્ડ. ત્યારબાદ ચોથું વર્ડ વિન્ડોના ટાઇટલ બાર ઉપર ખાલી જગ્યા બટન આવેલું છે. જવાબ આવશે ઓફિસ બટન આવેલું છે. ત્યારબાદ પાંચમું ખાલી જગ્યા હોમ ટેબ ઇન્સર્ટ ટેબ વગેરે ધરાવે છે. જવાબ આવશે મેનુ બાર. ત્યારબાદ છઠ્ઠું ફોન્ટ સાઇઝ વધારવા માટે ખાલી જગ્યા બટન ઉપર ક્લિક કરો. જવાબ આવશે ગ્રો ફોન્ટ ઉપર ક્લિક કરો તો ફોન્ટની સાઇઝ વધે અને શ્રિંક ફોન્ટ ઉપર ક્લિક કરો તો ફોન્ટની સાઇઝ ઘટે. સાતમું વર્ડમાં ખાલી જગ્યાએ ચિત્રોનો સંગ્રહ કરે છે. જવાબ આવશે ક્લિપ આર્ટ. ત્યારબાદ આગળ જોઈએ આઠમી ખાલી જગ્યા સિલેક્ટ કરેલા લખાણને પેજની વચ્ચે લાવવા માટે ખાલી જગ્યા બટન ઉપર ક્લિક કરો તો જવાબ આવશે સેન્ટર બટન. નવમું ડોક્યુમેન્ટ સ્પેલિંગ કે ગ્રામરની ભૂલો ચકાસવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ કરો. જવાબ આવશે સ્પેલિંગ અને ગ્રામર. 10મું ફકરાની શરૂઆતમાં મોટો કેપિટલ અક્ષર કરવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. જવાબ આવશે ડ્રોપ કેપ. ત્યારબાદ 11મી ખાલી જગ્યા સિલેક્ટ કરેલા લખાણની નીચે લીટી દોરવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. જવાબ આવશે અંડરલાઇન. 12મું એક સાથે બધા જ શબ્દ બદલવા માટે ફાઇન્ડ એન્ડ રિપ્લેસ ડાયલોગ્સ બોક્સ ઉપર ક્લિક કરો. જવાબ આવશે રિપ્લેસ ઓલ. 13મું શોર્ટ ટેક્સ્ટ ડાયલોગ્સ બોક્સમાં લખાણને A to Z ના ક્રમમાં ગોઠવવામાં એસેન્ડિંગ પસંદ કરો. જવાબમાં આવશે એસેન્ડિંગ. 14મો પ્રશ્ન વર્ડ ડોક્યુમેન્ટમાં ખાલી જગ્યા રેખા સ્પેલિંગની ભૂલ દર્શાવે છે. તો જવાબ આવશે લાલ રેખા. 15 ખાલી જગ્યા ટૂલના ઉપયોગ દ્વારા તમે પસંદ કરેલા લખાણની પશ્ચાદભૂમિ બદલી શકો છો. એટલે કે પાછળનો બેકગ્રાઉન્ડ બદલી શકો છો. તો જવાબ આવશે શેડિંગ. 16મું વર્ડ વિન્ડોના ખાલી જગ્યા પર સ્ટાર્ટ બટન આવેલું છે. જવાબ આવશે ટાઇટલ બાર ઉપર સ્ટાર્ટ બટન આવેલું છે કે ટાસ્ક બાર ઉપર. તો વર્ડ વિન્ડોના ખાલી જગ્યા બટન ઉપર સ્ટાર્ટ બટન આવેલું છે. તો અહીંયા જવાબમાં મિસ્ટેક છે. અહીંયા આવશે ટાસ્ક બાર. શું આવશે? આ જવાબ છે એ ખોટો છે. વર્ડ વિન્ડોના ખાલી જગ્યા પર બટન ઉપર સ્ટાર્ટ બટન આવેલું છે. તો જવાબ આવશે ટાસ્ક બાર. ટાસ્ક બારની ઉપર સ્ટાર્ટ બટન આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ 17 જો તમે ખાલી જગ્યા બટન ઉપર ક્લિક કરશો તો ડેસ્કટોપ પરથી વર્ડ વિન્ડો અદૃશ્ય થઈ જશે અને ટાસ્ક બાર પર તમે તેનું આઇકન બટન જોઈ શકશો. એનો જવાબ આવશે મિનિમાઇઝ. ત્યારબાદ આગળ જોઈએ
ડોક્યુમેન્ટને વધારે આકર્ષક બનાવવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. જવાબ આવશે વર્ડ આર્ટ. ત્યારબાદ 19મું, સિલેક્ટ કરેલા લખાણને પેજની ડાબી બાજુ ખસેડવા માટે ખાલી જગ્યા બટનનો ઉપયોગ થાય છે. ડાબી એટલે લેફ્ટ ક્લિક એટલે કે લેફ્ટ બાજુ. તો જવાબ આવશે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ. ત્યારબાદ આગળ જોઈએ 20મી ખાલી જગ્યા, સિલેક્ટ કરેલા લખાણને કેપિટલ કે સ્મોલ લેટરમાં બદલવા માટે ખાલી જગ્યા ટૂલ્સનો ઉપયોગ થાય છે. તો એનો જવાબ આવશે ચેન્જ કેસ. ચેન્જ કેસથી આપણે કેપિટલ અથવા તો સ્મોલ લેટરમાં બદલી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન બીજો, નીચેના ટૂલ્સના નામ અને કાર્ય જણાવો. ટોટલ 10 માર્ક છે. પહેલું ટૂલ્સ છે એનું નામ છે સેવ. એનું કાર્ય છે પહેલીવાર ડોક્યુમેન્ટને સેવ કરવા અથવા તેમાં કરેલા ફેરફારોને સેવ કરવા માટે સેવ બટન વપરાય છે. બીજું કાર્ય છે એને હોય ફોન્ટ કલર. બીજું ટૂલ્સનું નામ ફોન્ટ કલર. એનું કાર્ય જોઈએ સિલેક્ટ કરેલા લખાણનો રંગ બદલવા માટે. અહીં આપણે રંગની નીચે રંગની ઉપર રાઉન્ડ કરવાનું રહેશે રંગ. ત્યારબાદ ત્રીજું છે એને કહેવાય અલાઇન ટેક્સ્ટ રાઇટ એટલે કે સિલેક્ટ કરેલા લખાણને પેજની જમણી તરફ ખસેડવા માટે. ત્યારબાદ આવે છે નંબરિંગ. નંબરિંગનો ઉપયોગ અંકોની યાદી રચવા માટે કે શરૂ કરવા માટે થાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો છેલ્લું 5મું ઓપ્શન છે એને કહેવાય સોર્ટ. પસંદ કરેલા લખાણને ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સોર્ટનો ઉપયોગ થાય છે. A to Z અથવા તો Z to A ગોઠવવા માટે સોર્ટ બટનનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પ્રશ્ન 3 જોઈએ, નામ આપો. ટોટલ 5 માર્ક છે. પેલું છે પ્રોગ્રામનું નામ દર્શાવતો બાર. તો પ્રોગ્રામનું નામ જે બાર દર્શાવે તેને ટાઇટલ બાર કહેવાય. બીજું અન્ડુ ટૂલની ક્રિયાને ઉલટાવવાનો ટૂલ્સ. તો એનું આવે છે રીડુ. અન્ડુને ઉલટાવે છે કોણ? તો કે રીડુ. ત્રીજું સિલેક્ટ કરેલા લખાણને ખસેડવા માટે બે ટૂલ્સ છે. પેલું છે કટ અને પેસ્ટ. ખસેડવું છે એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું છે. ચોથું બુલેટ વાળી યાદી રચવા માટેનું ટૂલ્સ એને બુલેટ્સ કહેવાય. પાંચમું શબ્દને શોધવા માટેનું ટૂલ્સ એને ફાઇન્ડ કહેવાય. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ, જોડકા છે 5 માર્ક છે. અ વિભાગ છે બ વિભાગ સાથે જોડવાનું છે. તે અ વિભાગમાં બધા બટન આવેલા છે અને એના નામ તમે બ વિભાગમાં જોશો. એમાંથી જે સાચું નામ હોય તે તમારે ઉત્તરમાં લખવાનું છે. તો પહેલું છે એને સ્ટાર્ટ બટન કહેવાય. બીજું બટન છે એને ઓફિસ બટન કહેવાય. ત્રીજું બટન છે એને વર્ડ આઇકન કહેવાય. ચોથું બટન છે એને વર્ડ હેલ્પ બટન કહેવાય અને પાંચમું બટન છે એને ક્લોઝ બટન કહેવાય. તો આ ચોથો પ્રશ્ન હતો. તો અહીં આપણે 1 થી 4 પ્રશ્ન સેમ 2નો પ્રશ્નપત્ર બીજું પૂરું થઈ છે. થેન્ક યુ.